હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું મીઠો ભાત। તો અને એને કેસરીયો ભાત પણ કહે છે। તો એ માટે મેં અહીંયા અડધો કપ બાસમતી ચોખા લીધા છે। એને 10 મિનિટ માટે પલાળી રાખ્યા છે। તો હવે એને આપણે કૂક કરવા માટે મૂકી દઈશું। તો મેં એક તપેલી લીધી છે, એમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું। ને પાણીને થોડું ગરમ થવા દઈશું। તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે આ ભાત એમાં એડ કરી દઈશું। આપણે ભાતને ઓસાવવાનો છે, એટલે પાણી વધઘટ હશે તો કંઈ ચિંતા નહીં કરવાની। હવે એને આપણે કૂક થવા દઈશું। તો 5 મિનિટ જેવું થઈ ગયું છે। હવે આપણે ભાતને ચેક કરી લઈશું। તો આપણો ભાત ચડી ગયો છે। હવે આપણે ગેસ બંધ કરી અને ભાતને ઓસાવી લઈશું। તો આ રીતે એક જાળી લઈ એમાં આપણે ભાતને ઓસાવી લઈશું। હવે એના ઉપર આપણે થોડું પાણી ઠંડુ એડ કરી દઈશું, એટલે આપણા ભાત છૂટા છૂટા થાય। હવે આગળની પ્રોસેસ આપણે કરીશું। તો હવે આપણે એક વાટકીમાં 1 ચપટી જેટલો જ ફૂડ કલર લઈશું। ઓરેન્જ કલર જે આવે છે મીઠાઈમાં વપરાય એ। જો તમારી પાસે કેસર હોય તો તમે કેસરનો ઉપયોગ પણ કરી શકો। જો કેસર ના હોય, બધાના ઘરમાં કેસર હોતું નથી, તો આપણે આ રીતે પણ કેસરી ભાત બનાવી શકીએ। એમાં આપણે 2 ચમચી જેટલું દૂધ એડ કરીશું અને આને સરસ મિક્સ કરી લઈશું। તો આપણું આ કેસરી કલરનું દૂધ તૈયાર છે। હવે આપણે મીઠો ભાત બનાવીએ। તો મેં અહીંયા એક કઢાઈ લીધી છે, એને આપણે ગરમ કરવા મૂકી દીધી છે। હવે એમાં આપણે 3 થી 4 ચમચી જેટલું ઘી એડ કરીશું। ઘી ગરમ થાય એટલે એમાં આપણે 2 ટુકડા તજના અને 4 લવિંગ એડ કરી દઈશું। હવે ગેસ ધીમો કરી અને આપણે જે આ ભાત બનાવીને રાખેલા એ આપણે એમાં એડ કરી દઈશું અને એને મિક્સ કરી લઈશું। હવે એમાં આપણે જે આ દૂધ કરેલું ને ફ્રૂટ કલરવાળું એ એડ કરી દઈશું। સરસ મિક્સ કરી લઈશું। હવે એમાં મેં અડધી ચમચી જેટલો એલચી પાવડર કર્યો છે એ એડ કરી દઈશું। 5 એલચીનો મેં ભૂકો કરેલો છે। એમાં મેં હવે 4 ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે। તમે આખી ખાંડ પણ લઈ શકો, પણ આ દળેલી ખાંડથી આપણા ઝડપથી ભાત બની જાય છે, એટલે મેં 4 મોટી ચમચી અને કપમાં જોઈએ તો અડધો કપ જેટલો ખાંડ લીધી છે। તમે ખાંડ તમારા સ્વાદ પ્રમાણે વધઘટ કરી શકો। મિક્સ કરી દઈશું અને હવે ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે થવા દઈશું। મેં અહીંયા બદામની કતરણ કરી રાખેલી છે, એ પણ આપણે સાથે એડ કરી દઈશું। તમે કાજુ કિસમિસ એ પણ એડ કરી શકો। એમાં મેં 10 થી 12 કિસમિસના દાણા નાખ્યા છે, એ પણ આપણે એડ કરી દઈશું। હવે થોડી વાર પાણી બળે ખાંડનું ત્યાં સુધી આપણે થવા દઈશું।
તો 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો ખાંડનું પાણી બળી ગયું છે અને આપણો ભાત તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો આપણો મીઠો ભાત તૈયાર છે. એને આપણે બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તો તમને જો આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.